રાજકોટમાં ગેરકાયદે કફ સિરપના વેચાણનો પર્દાફાશ થયો। પોલીસે એક શખ્સને આ મામલે ઝડપી પાડ્યો છે। રૈયા રોડ અમૃત પાર્કમાં એસઓજીએ દરોડા પાડી 23 લાખની સિરપ જપ્ત કરી। સ્થળ પરથી 13,000થી વધુ સિરપની બોટલ્સ કબજે કરી લેવાય છે। 13,338 કપ સિરપ સાથે મિતેશ પરી ગોસાઈને પણ ઝડપી લેવામાં આવ્યો છે। મિતેશને આદિપુરનો સમીર ગોસ્વામી સપ્લાય મુખ્ય હોવાનું જાણવા મળ્યું છે। નશા માટે કપ સિરપનો મોટા પાયે ઉપયોગ થાય છે।